મિત્રો, આપણો આજનો ત્રીજો ટોપિક છે સર્વનામ. સર્વનામ એટલે શું? એટલે કે નામના બદલે જે શબ્દ વપરાય એને સર્વનામ કહે છે. દાખલા તરીકે હું એમ કહું કે હું ખુરશી ઉપર બેઠો છું, તો હું જે વાપર્યું એ મારી જગ્યાએ હું વાપર્યું એટલે એને સર્વનામ કહેવાય. હું, અમે, તું, તેઓ, પોતે, આ, જે, કોઈક, કોણ વગેરે એની જગ્યાએ જે મતલબ જે કોઈ પણ નામની જગ્યાએ આ વાપરીએ શબ્દો તો એને સર્વનામ કહે છે. સર્વનામના અમુક પ્રકાર છે, સાતેક પ્રકાર છે સર્વનામના. તો આપણે એક એક કરીને જોઈશું. હવે એમાં પહેલો પ્રકાર છે પુરુષવાચક સર્વનામ. તો કે જુદી જુદી વ્યક્તિઓને દર્શાવવા માટે વપરાતા સર્વનામને પુરુષવાચક સર્વનામ કહે છે. એટલે જેમ કે અમે હમણાં જ આવ્યા, તમે થોડી વાર પછી આવો, તેઓ રમી રહીએ છે. તો આ એક જુદી જુદી વ્યક્તિ માટે દર્શાવવામાં આવ્યું છે, તો એને પુરુષવાચક સર્વનામ કહે છે. એવી જ રીતે સ્વવાચક સર્વનામ. સ્વવાચક સર્વનામ એટલે કે જે સર્વનામ પુરુષવાચક સર્વનામની સાથે વપરાયને તેનો ભારપૂર્વક નિર્દેશ કરે તો એને સ્વવાચક સર્વનામ કહે છે. ધારો કે હું પોતે જ આ કામ કરીશ, પુસ્તક લેવા રમેશ ખુદ આવ્યો, તો આનામાં આ વાક્યની અંદર એ જે તે ભાર મૂકેલો છે. ધારો કે હું પોતે જ, હું ખુદ જ, એમ, તો એને સ્વ ઉપર એવો ભાર મૂક્યો છે એટલે સ્વવાચક સર્વનામ. ત્રીજો પ્રકાર છે દર્શકવાચક સર્વનામ. દર્શકવાચક સર્વનામ. દર્શકવાચક સર્વનામ એટલે જે સર્વનામ કોઈ વસ્તુ તરફ બતાવવાની દ્રષ્ટિએ નિર્દેશ કરતું હોય તો તેને દર્શકવાચક. દાખલા તરીકે આ ચોપડી તમારી છે, પેલું શું છે, તે વસ્તુ અહીં લાવો. તો આમાં એક દિશાનું સૂચન કરે, દિશાનું, કે આ ચોપડી છે, પેલું, તે, પેલી વસ્તુ, એને એક દર્શકવાચક સર્વનામ કહેવામાં આવે છે. ત્યારબાદ આવે છે સંબંધવાચક સર્વનામ. સંબંધવાચક એટલે કે જે સર્વનામ પછી વાક્ય પૂરું કરવા બીજું સર્વનામ વાપરવાની અપેક્ષા હોય તેને સંબંધક સર્વનામ તરીકે કહેવાય. એટલે કે એક વાક્ય પૂરું થાય પહેલા એક કંઈક અપેક્ષા રહે કે હજી કંઈક બીજું સર્વનામ આવશે નામની જગ્યાએ. દાખલો જે વાવે તે લાણે, જેવું કરશો તેવું પામશો, જેવો રાજા તેવી પ્રજા. આમાં શું થાય કે એક સર્વનામ વાપર્યા પછી બીજું સર્વનામ આવશે એવી અપેક્ષા રહીએ, એવો સંબંધ રહીએ કે બીજું કે હમણાં આના પછી કંઈક બીજું સર્વનામ આવશે તો જ વાક્ય પૂરું થશે, તો આને સંબંધક સર્વનામ કહે છે. સંબંધવાચક સર્વનામ. હવે આવે છે પાંચમો ટાઈપ, અન્યોન્યવાચક સર્વનામ. એટલે કે અન્ય એકબીજાના પરસ્પર એવા અર્થમાં વપરાયેલ સર્વનામને અન્યોન્યવાચક સર્વનામ કહે છે. દાખલા તરીકે આપણે એકબીજાને મદદરૂપ થવું જોઈએ, પરસ્પર સંપ રાખવો, એટલે એકબીજાનો ભાવના આવે આમાં, તો એના માટે અન્યોન્યવાચક સર્વનામ વપરાય છે. છઠ્ઠો ટાઈપ છે અનિશ્ચિતવાચક સર્વનામ. અનિશ્ચિતવાચક સર્વનામ એટલે કે કોઈ સર્વનામ કોઈ ચોક્કસ વસ્તુ કે વ્યક્તિનો નિર્દેશ ન કરતું હોય તે અનિશ્ચિતવાચક સર્વનામ તરીકે ઓળખાય છે. દાખલા તરીકે ત્યાં કોઈક તો હતું જ, તમારે કંઈ જોઈએ છે, હર કોઈ આ વાતથી પરિચિત છે, અમુક કામ વિચારીને કરવા જોઈએ, તો આમાં કોઈ એકનું નિર્દેશ કે કોઈ એકનું પર્ટિક્યુલર નથી, કોઈક કરીને કીધું છે કે અજાણી વ્યક્તિ, મતલબ કે અનિશ્ચિત વસ્તુ છે, તો એના માટે અનિશ્ચિતવાચક સર્વનામ વપરાય છે. અને હવે છેલ્લો ટાઈપ છે પ્રશ્નવાચક. એ તો આપણે જાણીએ જ છીએ કે જે વાક્યની અંદર પ્રશ્ન પૂછાતો હોય તો એને પ્રશ્નવાચક સર્વનામ કહેવામાં આવે. ધારો કે રમેશને કોણે માર્યો, તમે શું કરી રહ્યા છો, આ કોણ છે, એની અંદર છેલ્લે પ્રશ્નવાચક આવે એટલે પ્રશ્નવાચક સર્વનામ. તો હવે આના ઉપરથી આપણે જોઈ લઈએ આના સ્વાધ્યાય. તમે જાણો જ છો એ રીતે કે તમને 3 સેકન્ડનો ટાઈમ આપવામાં આવશે, તમે જવાબ વિચારી લેવાનો, પછી કરેક્ટ કરી લેવાનો સાચું છે કે ખોટું. તો પહેલો પ્રશ્ન છે જે લાવશો તે ચાલશે. હવે રેખાંકિત કરેલ સર્વનામ છે એનો પ્રકાર જણાવો. તો આનો પ્રકાર છે સંબંધક વાચક. કારણ કે આપણે એક શબ્દ આવી ગયો સર્વનામ અને બીજું સર્વનામની અપેક્ષા રહીએ તો એને સંબંધક વાચક કહેવામાં આવે. તમે નહીં આવો તો વાંધો નહીં. રેખાંકિત સર્વનામ ક્યુ છે,
આનો જવાબ આવશે એ પુરુષવાચક. તમે નહીં આવો તો વાંધો નહીં. ત્રીજો છે મારે પેલી સાડી લેવી છે. રેખાંકિત કરેલ સર્વનામનો પ્રકાર જણાવો. જવાબ આવશે સી દર્શકવાચક. કારણ કે મારે પહેલી સાડી લેવી છે એમ એક નિર્દેશ કરે છે કોઈ વસ્તુ પ્રત્યે. ચોથું ઓપ્શન છે હું જાતે આ કામ કરીશ. રેખાંકિત સર્વનામનો પ્રકાર જણાવો. તો આનો જવાબ આવશે બી સ્વવાચક. કારણ કે હું જાતે જ એમ ભાર મૂકીને કહે છે એટલા માટે. પાંચમો છે પતિ પત્ની અન્યોન્ય પૂરક છે સર્વનામ ઓળખાવો. તો આમાં તો ક્લિયર કીધું જ છે કે અન્યોન્ય વાચક આવશે. કારણ કે આપી દીધું છે અન્યોન્ય પૂરક છે. એવી રીતે તમે ક્યાં હતા? રેખાંકિત સર્વનામ કયું છે? તો આમાં આવશે પ્રશ્નવાચક સી. કારણ કે છેલ્લો પ્રશ્ન પૂછ્યો છે. સાતમો છે પેલા ખૂણામાં કોઈક છે. રેખાંકિત સર્વનામ કયું છે? તો આમાં આવશે એ અનિશ્ચિત વાચક. કારણ કે કોઈક છે એવો નિર્દેશ કર્યો છે એટલા માટે. નામના બદલે જે વપરાય તેને શું કહેવાય? આપણે ભણી ગયા હમણાં જ. નામના બદલે જે વપરાય એને ડી સર્વનામ કહેવાય. હર કોઈ ના આવી શકે આ સર્વનામનો કયો પ્રકાર છે? હર કોઈ ના આવી શકે. જવાબ છે અનિશ્ચિત વાચક. કારણ કે હર કોઈ અનિશ્ચિતતા દર્શાવી છે એટલા માટે. આ કોણ છે સર્વનામ કયું છે? આ કોણ છે? તો એ પ્રશ્ન પૂછ્યો છે એટલે સી પ્રશ્નવાચક. તો મિત્રો આવા નવા વિડીયો ચાલુ રાખવા માટે કૃપા કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.